શું ડિસ્કાઉન્ટ નહીં સરસ આ તો એટલા માટે આ પૂછે છે ને અમજીન પૂછે છે ડિસ્કાઉન્ટ માંગો હું પણ આપત પણ મને પોતાને જેને આમ ઉપાશ્રેથી આવું છું ને એટલે ઉપાશ્રેથી આવું ને તમારા બધાના બંગલા જોઉં ક્યારેક ક્યારેક તમારા ઘરમાં ગોચરી ભરવા માટે પણ આવ્યો આવા 1.5 કરોડ 2 કરોડ 3 કરોડના તમારા બંગલા જોયા એટલે મને પોતાને લાગ્યું તમે શ્રીમંતો જો માટે 100 મૂક્યા તમે ભિખારીઓ તો 10 મૂકું મને કે વાંધો તમારી ગુડવિલ હિસાબે મેં 100 મૂક્યા બાકી મને શું ખબર કે તમારું ઓછું છે જો એક વાત કહું આવું બધું તમે મારું સાંભળો કોઈના બાપનું સાંભળો એવા નથી કારણ કે મેં ભાવનગરમાં ચોમાસું કરી ને ભાવનગરમાં આના કરતા વધારે કડક બોલતો પહેલું ચોમાસું ભાવનગરનું ક્ષેત્ર છે મને થોડી ચિંતા થઈ મને મારા સાધુ કે ગુરુમાં શું બોલો છો તમે કંઈ ખબર છે કડક આટલું બધું કડક મેં કીધું આમ તો હવે લાગતું નથી અરે આપ સાંભળો તો ખબર પડે આપ શું બોલો એટલે પછી એક છોકરાને બોલાવીને પૂછ્યું મેં કીધું ભાવનગરમાં મારા પ્રવચનની ચર્ચા શું તો કે બહુ સરસ બહુ ગમે છે બધાને બહુ ખુશ મેં કીધું મને મારા સાધુ પણ એમ કહે છે ને ક્યારેક ક્યારેક તો મારા શબ્દ મારા સાધુ હમણાં ગુરુમાં જ આપ આવું બોલ્યા તારે મને પણ લાગે છે સારું કડક મેં કીધું આમ કડક બહુ બોલું છું એવું કે ભાવનગરમાં નથી લાગતું ને મને કે સાહેબ આવું આપણે કીધું કોને મેં કીધું મારા સાધુએ પણ કીધું મને પોતાને લાગે મને કે બિલકુલ નહીં સાહેબ આના કરતાં થોડું વધારે કડક બોલો તોય વાંધો નહીં કેમ મને કે આના કરતાં ઘણું કડક તો ઘરવાળીનું સાંભળી છે તમે તો કાંઈ બોલો બોલો મને કે કચકચાઈને બોલો આટલો નિયમ આપું એક મહિના સુધી એક દિવસના નહીં થાય હું નથી માનતો 100 રૂપિયા સુધી પણ તમે પહોંચો તમારી ગુડવિલ તો જોઈએ કોઈ તમારી આગળ માગવા આવે એવી દાણા બિગ્ર બચકાય સરસ હાથ ઊંચા બહુ ગમ્યું વાહ દાણા બિગ્ર બચકાય અનંત નામ ગણમ સાચા ગરણ માત્ર ગણ સો સમય વિત્યા ગરણ બહુ શ્રી તને ખબર નહીં બહેનો એટલા માટે નથી તો એને જ મૂરખ બનાવવા આવવાની છે નંબર ત્રણ એક મિનિટ પહેલા નંબરની છે કૃતજ્ઞતા એને આપણે ખોલી નાખીએ નંબર 2 કઠોરતા એની સામે કોમળતા નંબર 3 કૃપણતાની સામે ઉદારતા કોમળતા આવે પછી ઉદારતા આવ્યા વિના રહે નહીં યુ કેન ગીવ વિધાઉટ લવિંગ બટ યુ કેન નોટ લવ વિધાઉટ ગિવિંગ યુ કેન ગીવ વિધાઉટ લવિંગ રોડ પર ચાલી રહેલા ભિખારીને એના ઉપરના પ્રેમ વિના પણ તમે કંઈક આપી શકો છો જરૂર નથી કે ભિખારી પર તમને પ્રેમ છે યુ કેન ગીવ વિધાઉટ લવિંગ બટ યુ કાન્ટ લવ વિધાઉટ ગિવિંગ પણ તમને જેની ઉપર પ્રેમ છે એને તમે આપ્યા વિના રહી શકતા જ નથી તમે કહો સાહેબ મારે આપવું જ છે કારણ કે મને તમારી ઉપર પ્રેમ છે એટલે ઉદારતા લાવવા માટેનું શ્રેષ્ઠ કોટીનો વિકલ્પ છે કયો કપડોમાં સોમાભાઈ વકીલ હતા અમે ત્યાં શિબિર કરી ઉમેશ કાનેદી સંભળાય નહીં સોમાભાઈ મોઢેથી બોલે કાનેદી કઈ સંભળાય નહીં અમારી આગળ અમારા ગુરુદેવ આગળ આવે ને જ્યારે ત્યારે આવે ત્યારે હાથમાં પાટીનો ટુકડો અને ચોક લઈને આવે બોલી શકે પણ સાંભળી ન શકે આવા અમારી આગળ આવ્યા ને ત્યારે એકવાર આવ્યા હી વોઝ ધ રિયલી જેન્ટલમેન સુનીલ આવે ને એટલે એના દર્શન કરવા અમને મન થાય એટલી બધી સરળતા એટલી બધી એમ લાગે કે કમાલનો શ્રાવક છે અને મને એનો દીકરો વાત કરે અમારા ગુરુમાને વાત કરે સાહેબ આ પપ્પાને એક તો અમારી નાલાયકતા કહો તો નાલાયકતા સાહેબ પપ્પાની ઉદારતાની અનુમોદના નથી થતી ને પપ્પાની ઉદારતાને સાહેબ માફ પણ નથી કરી શકાતી સમજતા એક તો મારા સાહેબ સાંભળતા નથી ને
એટલે મારે સભા મારે કઈ કહેવાનું સાંભળતા જ નથી એટલે કેવું શું. એટલે એનો છોકરો જયારે વાત કરે ત્યારે એક્સપ્રેશન કર્યા કરે આમ આમ કે હું કે છે મોકા નથી સાંભળતા બહુ શાંતિ છે. એટલે અમારા ગુરુદેવે એની હાજરીમાં એના દીકરા બીજું કે શું અને પપ્પાની તારી ફરિયાદ શું સાહેબ ફરિયાદ એટલે આમ લાગે કે સાહેબ એને એની એની વેદના તમે જોઈએ ને સુનિલ ખબર પડે ડબલ માઇન્ડ શું ચાલી કે સાહેબ કરોડો જન્મના પુણ્યને તારા બાપના દીકરા થવાનું મળે સાહેબ એવું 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 વ્યક્તિત્વ. અને ક્યારેક ક્યારેક એમ થાય છે કે અમને હવે આ કંઈ સાંભળતા નથી ને સમજતા નથી કશું. પણ અમારા ગુરુમાં કે પણ તને થયું શું એમ તો કે સાહેબ શું થયું એમ કહું સાહેબ 400 રૂપિયાનો નવો કોટ કેટલા વર્ષો પહેલાની વાત શિયાળાની કડકડતી ઠંડી કપડામાં દેરાસર દર્શન કરવા બાપુજી જાય આ બાપુજી જાય ને નામામામ થરથર ધ્રુજે સાહેબ 400 રૂપિયાનો ગરમ કોટ લાવીને આપ્યો અને બરાબર એ દર્શન કરીને આવે તો કોટ મળે નહીં. એટલે સાંભળે નહીં કાંઈ પેલી વાત તકલીફ મોટી આ એટલે એટલે ખાલી લખીને પૂછવું પડે આ ક્યાં ગયું ક્યાં ક્યાંય હવે સાંભળે નહીં એટલે અમે ગરમ થઈએ એને તો ગરમ થવાનું આવતું જ નથી. એટલે પૂછીએ એટલે એક્શન કરવી પડે આ ક્યાં ગયું એટલે એને હરામ છે કે મારા સાથે બોલવાનું હોય એને ખાલી જેને પાટીમાં લખીને જવાબ આપ્યો કે દેરાસર દર્શન કરવા જતો હતો એમાં કૂતરીએ ગલુડિયાને જન્મ આપ્યો હતો બહુ ઠંડીથી ધ્રુસતા હતા એટલે કોટ ઉઠાડીને બી આવ્યો. સાહેબ આ બાપુજીને હું કહું 400નો કોટ કૂતરીને ગલુડિયાને ઉઠાડ્યા આ રહેવાનો છે સાહેબ કોટ. સાહેબ આ ભાઈ આટલી બધી સાહેબ ઉતારતા અમે કઈ કહીને થાક્યા હવે સાહેબ ગરમ થવાતું નથી અને અનુભવના થતી નથી. સાહેબ આની વાત છોડો સાહેબ બપોરના ટાઈમમાં 2 દિવસ પહેલાં બહાર લોબીમાં વાંચવા માટે બેઠા વાંચવામાં ચોપડી આખો દિવસ ધર્મની ચોપડી વાંચે સમય કરે વાંચવા બેઠા ખબર નહીં સાહેબ હું થયું બહાર લોબીની બહાર છે ને બીજે માળે આમ નજર નાખી બનવા કારણ સાહેબ એવું મારી મારા ભાઈની ને મારી વહુના 2000 રૂપિયાની સાડી સુકા દીધી અરે કોઈ ભિખારણ ત્યાં ઊભી છે કાગનું બે હું ડાળનું પડું આમાં માગે સાડી આપી દીધી. સાહેબ અમને કઈ સમજાવો સાહેબ 2000ની સાડીઓ આપી દે ભિખારણને. અરે સાહેબ આ હવે રડે હ સુનિલ રડે એટલા માટે સાહેબ આવો બાપ સાહેબ મળે કોઈનો આવા બાપના દીકરા થવાનું સાહેબ મળે લાખો જન્મની સાધના હોય 4000 રૂપિયાની સાડી ભિખારીને આપી દે અને સાહેબ સાંભળતા નથી અમે કઈ કહી શકતા નથી અને આ કઈ સમજતા નથી. તમે આ વ્યક્તિત્વને જુઓ તો તમને આંખ મારી આંસુ પડવાનું મન થાય કે આવી ઉદારતા એક માણસ લઈને બેઠો હશે. અને એક વાત તમને કહી દઉં સંપત્તિના સંગ્રહવાળાને આખું જગત ઓળખે છે સંપત્તિના દાનવાળાને આખું જગત ચાહે છે. જેની આગળ સંપત્તિ ચિકાર છે ને લોકો ઓળખે છે પણ જે સંપત્તિનો સદવે કરે છે ને લોકો તો ચાહે છે. મારે તમને પૂછે તમારી પોતાની ઈચ્છા શું લોક આપકો ચાહે વો ઈચ્છા કે લોક આપકો પહેચાને વો ઈચ્છા હે મને લોકો ચાહે. ભગવાનને આપણે ચાહીએ ગુરુદેવ ભગવાનને આપણે ચાહીએ ઉદાર માણસને સર્વત્ર લોકપ્રિયતા મળે છે એનું કારણ કે ઉદારતા છે. નંબર 1 કૃતજ્ઞતા, નંબર 2 કઠોરતા, નંબર 3 કૃપણતા. મારા ઉપરનો પ્રેમ તમને ઉદાર બનાવ્યા વિના રહે નહીં. જીન શાસન ઉપરનો તમારો પ્રેમ તમને ઉદાર બનાવ્યા વિના ફરી વાર તમને કહું તમે જેની સામે કૃપણ બનો છો તો એક નક્કી છે એના પ્રત્યેનો તમારો પ્રેમ નથી સીધી જ વાત. તમે જેને ના પાડો છો ત્યાં સીધું એક જ કારણ છે એના પ્રત્યેનો પ્રેમ તમે ગુમાવી બેઠા છો. ફરી વાર કહી દઉં ઉદારતા એ તમારું કર્તવ્ય છે કે તમારી મજબૂરી છે. ઘણા લોકો હમણાં નવું નવું નીકળ્યું છે પંકજ પ્રવચનમાં કે ઉપાસમાં કોઈ જગ્યાએ ટીપ થાય ને હિરજીભાઈ તો ઘણા એવા ભાગ્યશાળી છે હમણાં ખબર નથી પણ મોટા નામે ટીપ લખાવે મોટા નામે નામ જાય શું હા એટલે એનું કારણ શું હે નહીં એટલે બધા ભાઈ નહીં 4 ભાઈ હોય ચારે ભાઈના અલગ અલગ રહેવાનું હોય અને મોટા નામે એક જ લખાવે એટલે એની પાછળનો હેતુ શું વડીલો પ્રત્યે આ વાત એટલી બધી હવે બેસતી નથી વિક્રમ. એક એક વ્યક્તિની 1-1 લાખ રૂપિયાની લખાવવાની તાકાત હોય 4 ભાઈ વચ્ચે 1 લાખ રૂપિયા વડીલના નામે લખાવે કેમ કામ લાગે શું કહે
आ कबूल कबूल जाहिर में एक लाख रकमे ने खानगी में त्रण लाख आपी जाए समझाने जी क्लियर करू शू कह એટલે 25-25 હજાર આવે ને જેની લાખની તાકાત હતી બધા 25 હજાર આવે ને અને આમાં તો ઘણા વર્ગ એવો છે મોટા નામે એટલે ઘણી વાર તો એવું છે કે જ્યાં સુધી સંઘનો આગેવાન ન લખાવે ત્યાં સુધી સંઘનો આગેવાન 2 લાખ લખાવે એટલે પોતે 1,51,000 લખાવે તાકાત 3 લાખની હોય પાછો બહાર નીકળીને શું કે ખબર છે સાહેબ મર્યાદા રાખવી પડે ને ઓવરટેક ન કરાય સાચું બોલો ચમણવારમાં જાવ તો આગેવાન 2 ગુલાબજાંબુ ખાય તમે 1.5 જ ખાવ એમ ત્યાં 4 ખાઈ જાય કે એની હોજરી નરમ છે એટલે જમણવારમાં સંઘનો આગેવાન ન નડે દાન કરતું હોય ત્યારે જ આગેવાન નડે શું કહે કૃપણતા અને સાચું ખોટું ખબર નથી તમને પણ કરે શું આવશે પણ મેં પણ કુમાર વાંચ્યું નેશનલ જ્યોગ્રાફીમાં ત્યારે મને પણ શું આવ્યું એમાં લખ્યું હતું કે કબજિયાતનો રોગ પણ કૃપણ માણસને થાય કારણ કે મળ પણ ન છોડે સાચું ખોટું ખબર નથી કઈ ના છોડે અહીંયા ખબર નથી આ બહેનોને પૂછો તમારા દરેકના ઘરમાં માળિયા ખરા માળિયા નામ છે ને સાચું બોલો ઉપર આમ સરસ મજાના સોફા સેટ રાખ્યા હોય નહીં માળિયામાં શું કચરો એટલે ઓકે મારે એમ કહ્યું છે તમે જયારે કોઈ પણ ચીજ માળિયામાં જવા દો ત્યારે એનો અર્થ એટલો કે અત્યારે ઉપયોગી નથી બરાબર તો સાચું બોલો બહાર કાઢવા નહીં એટલે માળિયામાં કેમ જવા દો છો શું કહે શું લગભગ માળિયામાં રહેલી ચીજ ક્યારેય કામ નથી રાખતી શું કહે રાખી જો એકવાર ખબર પડે સંગ્રેલો સાહેબ રાખી તો જો એકવાર બાથરૂમમાં નાવા બેઠો ને વાંધો નીકળે તો કપડાં પહેરાવ્યા ભાગે માની જાત છે માણિયા શું કામ વીછી સાપની આ બધા પણ હું કહું આટલી બધી કૃપણતા કચરાના સંગ્રહની આટલી બધી વૃત્તિ આવતીકાલે ક્યારે કામ લાગશે શું કામ પણ હું કહું આવતીકાલે તમને કદાચ કામ લાગશે આજે કોકને 100% કામ લાગે એવું છે એને કેમ નથી આપવું હે શું કહ્યું નહીં અહીંયા પણ હજી માળિયા છે શું કહે આટલું તો કરી શકાય તમે હું તમને હૃદયથી કહું છું આટલું તમે ઇફ યુ વુડ લાઈક ટુ ડુ સમથિંગ યુ કેન બહુ ઉદારતાની વાત કદાચ ન હોય તો કાંઈ નહીં આટલું તો થાય ને ફરી વાર કહું હાથીના મોઢામાંથી દાણો નીકળે સેંકડો કીડીઓના કુટુંબના સ્વામી વાત્સલ થઈ જાય છે તમારે ખાલી થોડું છોડવાનું છે થોડું અને કેટલા ગરીબોનું કેટલું બધું કામ થયા એની તમને કોઈ કલ્પના નથી આ કૃપણતા પણ મારી નાખશે આ 3 ચીજ સિવાય દુર્ગતિ બીજે ક્યાંય નહીં જાય ને તમને સર્વત્ર પ્રિય બનાવશે લીધેલા ઉપકાર મને યાદ છે માટે હું કૃતજ્ઞ છું સામા માણસ પ્રત્યે સાહેબ હૃદયની કોમળતા 24 કલાકની અકબંધ છે પ્રેમ મારો જીવન છે માટે સાહેબ ઉદાર બનતા મને ભૂલાય ચૂકે કોઈ રોકી શકતું નથી 3 ગુણને ખાલી આત્મસાત કરો તમને લાગશે કે આઈ એમ લિવિંગ ઇન હેવન નાઉ ઇફ યુ વુડ લાઈક ટુ ગો ઇન હેવન હેવન મસ્ટ બી ઇન યુ મરીને તમારે સ્વર્ગમાં જવું હોય તો સ્વર્ગ અહીંયા જોવું જોઈએ તમારી આગળ ફરી વાર તમને કીધું હું આપું છું એવું નહીં બોલો તમે એમ બોલો સાહેબ આપ્યા વિના રહી નથી શકતો મારી આગળ માંગવા આવે છે ને આપું છું એમ ન બોલો સાહેબ આપ્યા વિના રહી નથી શકતો ભગવાન મહાવીરનો પહેલો ભાવ જમવા માટે બેઠા છે ને યાદ કરજે કદાચ કોઈ મળી જાય કદાચ કોઈ મળી જાય
મારે આપ્યા પછી મારા પેટમાં નાખવું છે. મને અને તમને ભગવાન મહાવીર આમાંથી મળ્યા છે. કુમાર આપવાની ભૂમિકા ત્રણ રીતની. પહેલી ભૂમિકા સત્કાર, બીજી ભૂમિકા સ્વીકાર. સામે ચડીને તું કોઈને બોલાવીને આપે એ સત્કાર, તારા ઘરે આવે અને આપી દે સ્વીકાર, અને આવ્યા પછી પણ ના પાડે એનું નામ પ્રતિકાર. નદીના પાણીને જુઓ તો સત્કાર, વહેતું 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 બધે જ જાય નદીનું પાણીને તમે જેને જેટલું લેવું એટલું લો, આ સત્કાર. તળાવનું પાણી એ સ્વીકાર. સ્વીકાર એટલે હા, તમે નીચે આવો તો ભૂલા ચૂકે તળાવનું પાણી, વિરોધ ન કરે, લઈ જાઓ મારી ના નથી. અને બંધિયાર કુમાએ બધા પ્રતિકાર છે, પાણી દેખાય પણ ભૂલે ચૂકે કોઈને આપવાની વાત નહીં. ભગવાન કહે છે પહેલા નંબરનો શ્રેષ્ઠ કોટીનો પ્રકાર છે સત્કારનો. માની લો કે તમે સત્કારમાં કદાચ ન ચાલો તો બીજા નંબરમાં સ્વીકાર, પણ પ્રતિકાર તો ભૂલે ચૂકે ક્યારેય નહીં. આ ત્રીજા નંબરની હાટરી બ્લોક એને ખુલ્લી કરી દો, સાહેબ ઉદાર બનવાની પૂરી તૈયારી છે. નંબર ચાર, નંબર એક કૃતજ્ઞતા, નંબર બે કઠોરતા, નંબર ત્રણ કૃપણતા, નંબર ત્રણ કુસંગ. ચાર, એક નાનકડો પ્રશ્ન તમને પૂછ્યો, દૂધને લીંબુથી બચાવવું પડે કારણ, કપડાને કાદવથી બચાવવા પડે કારણ, ચશ્માને ધૂળથી બચાવવા પડે કારણ. ઓકે સાહેબ, દૂધને લીંબુના ટીપાથી બચાવીએ નહીંતર ફાટી જાય, કપડાને સાહેબ કાદવથી બચાવીએ કારણ કે બગડી જાય, ચશ્માને સાહેબ ધૂળથી બચાવીએ કારણ કે ધૂળ ઉપર જો ધૂળ જો ચશ્માના કાચ પર લાગે સાહેબ મામલો ખરાબ થઈ જાય. મારે એટલું જ પૂછ્યું છે, કપડાને કાદવથી બચાવવાનો, દૂધને લીંબુથી બચાવવાના, ચશ્માને ધૂળથી બચાવવાના, તો જીવનને કુસંગથી બચાવવાનું નહીં. ગમે તેની સાથે દોસ્તી, હલકટ કોટીની વાતો કરે, હલકટ પ્રકારના સ્થાનોમાં લઈ જાય, હલકટ પ્રકારના દ્રશ્યો તમને દેખાડે, બધા જ તમને પરવડે. અને એક વાત તમને કહી દઉં છું, પાપ એકલા થઈ શકે, વ્યસન ખરાબ મિત્રો વિના ભૂલા ચૂકે ક્યારે સમાઈ શકાતા નથી. આ સભામાં બેઠેલા મા બાપોને પૂછી લઉં છું, થોડી સલાહ પણ આપી દઉં. આજે જે લોકોને પોતાના પોતાના બાળકોને હવે ખબર નથી, જો એક વાત તમને કહું, પહેલાના કાળમાં બાળકો ગુલામ હતા, આજે મા બાપ લગભગ ગુલામ થઈ ગયા છે. સમજાય ને શું? પહેલાના કાળમાં બાળકો ગુલામ હતા એટલે શું ઉમેશ, એટલે શું એ હે હે હા ના, એ જ વાત કરું. બાળકો ગુલામ હતા, દેટ મીન્સ બાબો એમ કે મારે ચોકલેટ જોઈએ છે, પપ્પાના પડતા નહીં મળે એટલે આમ શાંતિ, મારે આ ચીજ જોઈએ નહીં મળે એટલે શાંતિ, બાબો બેસતો હતો. હવે લગભગ મા બાપો ગુલામ થઈ ગયા, બાબાએ ડિમાન્ડ મૂકી નથી ને મા બાપે પૂરી કરી નથી, લગભગ આ ભૂમિકા આવી છે. હે, તો એના અનુસંધાનમાં એક નાનકડી વાત તમને કરી દઉં. આ સભામાં બેઠેલા મા બાપ જે હોય તે બધાને મારે એક સલાહ આપી દઉં, તમારા બાળકોની જરૂરિયાતને પૂરી કરજો, તમારા બાબાની ઈચ્છાને સમજી લેજો, પૂરી નહીં કરતા. ફરી વાર, જરૂરિયાતને પૂરી કરવાની હોય અને ઈચ્છાને ખાલી સમજવાની હોય, પૂરી કરવાની ભૂલ નહીં કરતા. તમે ડિફરન્સ સમજ્યા? શું જરૂરિયાત પૂરી કરો, ઈચ્છાને સમજી લો, અને સમજ્યા પછી લાગે કે આ ઈચ્છા પૂરી કરવા જેવી છે, ખુશીથી પૂરી કરો. પણ એ પહેલા તમને એમ લાગે આ ઈચ્છા પૂરી કરવામાં એના જીવનને બરબાદીના પંથે લઈ જાય એવું છે, ના પાડી દેવાની. અને એક પૂછી લઉં, હવે બાબાની ઈચ્છાને ના પાડવાની તમારા ઘરમાં લગભગ આમ હિંમત ટકી છે? નહીં. બાબા બન્યા કેમ? એટલે ખરેખર સુનીના જે લગભગ લગભગ સાચું, એ
એટલે આટલી હદે તમે કેમ નીચે ઉતર્યા નહીં? આઈ વુડ લાઈક ટુ નો, તમે બાબાની ઈચ્છાને બધી જ પૂરી કરવાની મહેનત તમે શરૂ કરી દીધી અને લગભગ ઈચ્છા પૂરી કરી દીધી, એની પાછળનું કારણ શું? નહીં, એક મિનિટ, મારે કારણ જાણવું છે, સિન્સિયરલી, નો કોમેન્ટ. કારણ શું? ઘર ખલાસ કરી નાખ્યા તમારા બાબા. દારૂ માંગે માટે દારૂ આપો, બ્લેકબેરી માંગે એટલે બધું આપો, એમાં શું આવે છે ખબર નહીં, બધું જ આપી દેવાનું. તાકાત છે મારો, સાધુ જે માગે ને આપી દઉં, કપડા પહેરીને ઘરે મોકલી દઉં, લાગે કે સાધુપણાને ડિસ્ટર્બ કરે છે એવું. તો થોડા વખત પહેલા મુંબઈમાં એક ભાઈ મને મળ્યા, મને કે સાહેબ શું અમારી મજબૂરી? મારો 9 વર્ષના બાબાએ મારે સાહેબ મારી કઈ વિડીયો ગેમ માગી, આ વાત સુધી હું 18 વર્ષ પહેલાની કરું છું, મુંબઈના એરિયાની નામ નથી લેવા માંગતો. અરે સાહેબ, બાબા મને કે પપ્પા વિડીયો ગેમ અપાવો. સાહેબ ચોથે માળે રહેતો હતો અને વિડીયો ગેમ અપાવવાની વાત કરી. સાહેબ ચોથે માળે બાબાને કીધું કે આ 9 વર્ષથી મારે વિડીયો ગેમ નહીં આપું. એટલે બાબો છે ને પંકજ 9 ડગલા પાછળ ગયો, 9 ડગલા. પપ્પા વિડીયો ગેમ, બાપે ના પાડ્યું, આ 9 ડગલા પાછળ. પપ્પા વિડીયો ગેમ, ના પાડ્યું, આ 9 ડગલા પાછળ. ચોથી વાર માંગ્યું, વિડીયો ગેમ, ના પાડી, 9 ડગલા પાછળ તો ગયો. ચોથે માળેની ખુલ્લી બારીમાં એક પગ આમ રાખ્યો, એક પગ આમ રાખ્યો અને હવે પૂછે, પપ્પા વિડીયો ગેમ? આ બાપે મને વાત કરી, સાહેબ ડરી ગયું. 8 ને 9 વર્ષથી મારો છોકરો મને સાહેબ આ રીતે બ્લેકમેલિંગ કરશે, મારી નહોતો શકતો સાહેબ. 9 ડગલા 9 ડગલા 9 ડગલા 36 ડગલા સાહેબ, એક પગ બારીની બહાર અને બીજો અંદર, અને મને કે પપ્પા વિડીયો ગેમ? સાહેબ ઝૂકી ગયો, સાહેબ વિડીયો ગેમ આપી દીધી. સાહેબ આજે એમ થાય છે કે ના આપ્યો હોત ને છોકરો મરી ગયો તો સારું હતું. આ બાપના શબ્દ કહું છું. મેં કીધું આટલી બધી તમારી વ્યથા. સાહેબ વ્યથા એટલે એક વખત એને મને મારી કમજોર કડી જાણી. સાહેબ આજ વિશ્વાસ નહીં કરી શકો આપ. સાહેબ આ ઉપાસમાં જ આવો ત્યારે મારા ઘરે આપને દેખાડી દઉં. બપોરના બે વાગ્યા મારા જ પોતાના ઘરમાં રૂમમાં દારૂ અને છોકરી લઈને બેઠો છે. આઈ કાન્ટ સ્પીક એનીથિંગ. મારા સાહેબ ડાયરિયા થઈ ગયેલા બાબાને દહીં ખમણ ખામા ન આપો એ તમને ખબર છે. અને હલકટ કોટીના ગમે તેવા સાધન માગે, ગમે તેવા મિત્રોની સાથે જાય, હલકટમાં હલકટ કોટીની વાતો કરે, તમને કાંઈ પડી નથી. ફરી વાર કહું, ગધેડો લાત મારીને ભાગે છે, કૂતરો કરડીને ભાગે, સાપ ડંખ મારીને ભાગે, વીછી કરડીને ભાગે, દુર્જન જીવન બરબાદ કરીને ભાગી જાય છે. ગધેડાથી બચો નહીં તો બહુ તો લાત ખાશો, કૂતરાથી બચો કરડી જશે. પણ ભૂલે ચૂકે દુર્જનના રબડે ચડી ગયા. આજે સજ્જન કોણ છે? અને એક પ્રશ્ન પૂછ્યું, તમારા બાબાની સ્કૂલ તમે પસંદ કરી, તમારા બાબાના મિત્રો તમે પસંદ કર્યા? આ સભામાં બેઠેલા મમ્મી પપ્પાઓને પૂછું છું, તમારા બાબાના મિત્રોની પસંદગી તમારી ખરી? લગભગ નહીં, અવાજ નહીં. હમણાં તમે નહીં બોલતા. નહીં, એક મિનિટ, નહીં, મારી વાત ગંભીરતાથી ચાલે, તમે કોમેન્ટ નહીં કરો. આ બાઈપાસ પછી બોલું છું, તમે સડીને સાફ થઈ ચૂક્યા છો. તમારા એક મોબાઈલ નામના ડબલામાં જે બદમાશીને ગંદકી આવે છે ને એનું વર્ણન કરું તો મને એમ લાગે મારું સાધુપણું લજવાય છે. આ પાઠ ઉપરથી બોલતા મને રત્નામાં એક ભાઈ મળવા માટે આંખમાં આંસુ સાથે મને કે સાહેબ નહીં, હવે સાહેબ આ ગળા ખેંચવાના બંધ કરો, અમે મરી જ ગયા છીએ સાહેબ, મરવું જ છે અમારે. સાહેબ આ કાલે શિબિર કરી આપે 3000 છોકરાની. સાહેબ આ બોલો છો? મને કે સાહેબ તમારી શિબિરો ફેલ છે. સાહેબ અમે કાંઈ એની વેદનાની વાત કરું છું, શિબિર ફેલ છે એ વાત નથી કરતો. મેં કીધું શું થયું? મને કે સાહેબ મારો 16 વર્ષથી મારો બાબો, એની માં ગુજરી ગઈ સાહેબ નાની ઉંમરમાં. મારી વાસનાની ઉંમરથી છતાં બાબાના સંસ્કાર માટે સાહેબ મેં લગ્ન ન કર્યા. રીમેરેજનો એટલો બધો આગ્રહ કે તમે પરણી લો નહીં તો નહીં ચાલે. અને સાહેબ આ બાબાને જોઉં એમ લાગે નવી આવનારી સ્ત્રી મારા બાબાને હેરાન કરતો સુધાય. સાહેબ મા ને બાપ બંને બસીને બંને બનીને બાબાને સાચવ્યો. સાહેબ ગઈકાલે જે જોયું છે ને એમ લાગે છે સાહેબ આપની શિબિર બંધ કરો. એ આવતો નથી શિબિરમાં. પણ સાહેબ એક વાત કરું, મેં કીધું એવું શું થયું કે તમે ગઈકાલે જોયું? સાહેબ
રોજ રોજ બાબાને મારી બાજુમાં સુવડાવું છું સાહેબ, બાબો જેવો ગાદીમાં પડે તરત ને તરત સુઈ જાય. કાલે સાહેબ એવું બન્યું, અડધી કલાક સુધી બાબો સૂતો નહોતો, ચાદર ઓઢીને સૂતો હતો. અરે બાબો તરફડિયા મારે અને મેં જોયું આ સૂતો કેમ નથી. પહેલી વખત મને એમ થયું અંદર રડતો તો નહીં હોય, એની મમ્મી તો યાદ નહીં આવતી હોય, હું બાપ તરીકે કંઈ ટૂંકો પડતો હોઈશ, રડતો હશે. અને મને એમ લાગ્યું કે એને ઉઠાડી દઉં, દાળ કરતી સાહેબ ચાદર ખેંચી, જે જોયું સાહેબ હલી ગયો, એના મોબાઈલ પર સાહેબ એ બ્લુ ફિલ્મ જોઈ રહ્યો હતો. મારો જ દીકરો મારી જ બાજુમાં સૂતા સૂતા આવી હલકા કોટીની ફિલ્મ જોઈ શકતો હોય સાહેબ, હવે ન તમે બચાવી શકો ને અમે બચીએ. સાહેબ બધું ખાડે ગયું ને ખલાસ થઈ ગયું, આવી ચીજ તમારા બાળકોના હાથમાં તમે પૈસાના પાપે આપી છે. આ સભામાં બેઠેલા હજારો સેંકડો મા બાપ એવા છે જેના મનમાં રાઈ ભરાઈ ગઈ છે, અમે જે સુખ નથી ભોગ્યું એવું સુખ અમારી આગળ છે, તો મા બાપને અમે બાળકોને શું કામ ના આપીએ? આ છે કે બીજું કઈ છે? હા, અમે અમારા મા બાપ આગળ જે વ્યવસ્થા નથી બધી વ્યવસ્થા અમારે કે છે કરવા દો જલસા. જલસાનો વિરોધ નથી, પણ જો એક વાત તમને કીધું, આવનારા દિવસો લક્ષ્મણ વિનાના દિવસો, લક્ષ્મણ રેખા વિનાના દિવસો છે. હવે અમારે ત્યાં છે ને ઉમરા હતા, ઉમરા, અને બાપ છે ને દીકરી નામ ખાનગીમાં કહેતા હતા કે બેન એક વાત તને કહું, ક્યારેય ઉમરો ઓળંગીશ નહીં. શબ્દ તમે સમજો એનો ભાવ, ઉમરો ઓળંગી ધેટ મીન્સ મર્યાદા ક્યારેય તૂટતી નહીં, આ ઘરની આ પવિત્ર મર્યાદા. હવે ઉમરા ખલાસ. અને આજના બાળકો આગળ જે છે ને પોલીસ વિનાની આઝાદી છે, આઝાદી છે, પોલીસ નથી ક્યાંય. કરવાનું શું? ઘર ઘર સળગ્યા છે. ભગવાન કરે તમારા દીકરા તમારા માનતા હોય તો માની લેજો, તમે ગયા જન્મમાં પાંચે અંગડીએ પરમાત્મા પૂજ્યા છે. જે માગે તે બધું આપવા માંડ્યા. અરે એટલી બધી ગાડી આગળ વધી ગઈ છે, હવે તમે છે ને હવે તમે અળખામણા થાવ છો. મારી ગાંધીનગરમાં સિનિયર સીટીઝન વચ્ચે મિટિંગ હતી, મને એ બધા રડતા હતા આઈએસ ઓફિસરો. સાહેબ વડાપ્રધાન અને મુખ્યપ્રધાનના કાગળ ઉપર મેં સહી ન કરી અને કાગળ પાછો જાય સાહેબ, એવી અમારી તાકાત. સાહેબ દીકરા અમને રમાડી રહ્યા છે અત્યારે. ત્યારે મેં એમને વાત કરી, બહુ જો હવે એક કામ કરો સિનિયર સિટીઝન, મને કે સાહેબ અમારા દીકરાના જીવન બગડી રહ્યા છે, અમારી આંખ સામે મેં જોઈએ અને મેં કશું કરી શકતા નથી. સાહેબ આપ શું કહો છો? આ સભામાં બેઠેલા મા બાપને પણ એટલું સલાહ આપું છું મારી, એ સિનિયર સિટીઝનને મેં વિનંતી કરી, તમારા દીકરાની જિંદગી બગડે એની ચિંતા કરવાને બદલે તમારું મરણ એ લોકો ન બગાડે એની ચિંતા હવે કરતા થઈ જાઓ. પૂરો થઈ ગયો. અને આ બધી જ વાત છેલ્લી શિબિરમાં મારી યુવાનોને પ્રેમથી કરવી છે. અને એ તાકાત પણ મેં જોઈ છે, આ યુવાનો જે દિવસે વળશે ને એ દિવસે મા બાપને ઓવરટેક કરીને આગળ નીકળી જશે. ખાલી અને ડેન્જરસનું પાટિયું દેખાડવાની જરૂર છે. ભાવનગરની સીમે બાપ દીકરા લઈને આવ્યો તો મારી આગળ, મને કે અમારો દીકરો નાલાયક સારો સમજતો નથી. આ દીકરાની સામે આ સભા બેઠેલા મા બાપને દરેકને કહું, સાયકોલોજીકલ થોડી સમજો, તમારા દીકરા દીકરીની કોઈ ફરિયાદ હોય તો એની હાજરીમાં મહેરબાની કરીને કરવાનું બંધ કરો. એલાના બાપને મેં પૂછ્યું, તમારે દીકરો દૂર બેઠો હતો? મેં કીધું સાહેબ નજીક આવો. મને કે નજીક નથી આવું, મને પણ ના પાડી, સમજતો હતો. મને કે મારા સાહેબ તમારી પાંચ શિબિર છે ને, મેં મારા દીકરાને વાત કરી, દીકરો કે પપ્પા મને દર શનિવારે જુગાર રમવાના 11,000 રૂપિયા આપો તો શિબિરમાં આવું. શિબિરમાં આવતા પેલા 11,000 રૂપિયા ને ભાવનગરના ચાદમાને વાત થઈ 17-20 વર્ષ પહેલા, એટલે મને કે સાહેબ આવો કપાદર શિબિરમાં આવતા પેલા 11,000 માગે છે. મેં તો એક કામ કરો, 5 શિબિરના 55,000 આપી દો પહેલા. એટલે મને કે તમે એના પક્ષમાં બેસી ગયા સાહેબ, 55,000 રૂપિયા જુગાર રમવાના આપી દો એમ? મેં કીધું મને માંગતા હોય તો આપી દો. છોકરો ખુશ, 55,000 બાપે આપ્યા. સાહેબ આપના કેવાથી આપું? 55,000 જુગારના આપ એમ કો આપી દો? સાહેબ આપ્યા. અને હવે ઓલો દીકરો બાપની ગેરહાજરીમાં મને મળવા માટે 55,000 અપાવ્યા હતા ને, એટલે મારા પ્રત્યે થોડો સોફ્ટ કોર્નર ઊભો થઈ ગયો. એટલે મેં એને કીધું, જો દોસ્ત એક કામ કરવાનું તારે, મેં મને કે શું કરવાનું, એક જ કામ કરવાનું તારે, શિબિરમાં આવે ને મારી સામે બેસે. મને કે કબૂલ સાહેબ. પહેલી જ શિબિર ને પહેલી શિબિરમાં વ્યસન ઉપરનું પ્રવચન, અને એમાં પ્રવચન આવ્યું જુગાર ઉપરનું.
આગળે બેઠેલો છોકરો પહેલે શિબિરમાં નિયમ આપે ઉભો થઈ ગયો જિંદગી પર જુગાર બન શિબિર પૂરી થઈને બાપને ફોન કર્યો કે પપ્પા જિંદગી પર જુગાર બન કર્યો બાપના 55,000 વસૂલ થઈ ગયા ફરી વાર કહું મને ઘણી વાર તમને બધાને જોઈને વેદના થાય છે તમારા દીકરાને બગાડવાનું કામ તમે કર્યું અને સુધારવાની જવાબદારી તમે મારા ઉપર નાખી દીધી અને અહીંયા બેઠેલા બધા મમ્મી પપ્પાને મારે કહેવું છે જે ઉંમરમાં તમારા દીકરા દીકરી તમારી આંગળી પકડીને અમારી આગળ આવી શકતા હતા એ ઉંમરમાં તમે અહીંયાને મોકલ્યા નહીં અને હવે કહો છો કે મારા સભ્યને સુધારો તમે પણ લાચાર છો અને અમે પણ થાકી ગયા છીએ ચાલો આ દીકરા દીકરીની વાત પછી કરીશ તમારે કુસંગ નહીં કોઈનો આ સભામાં બેઠેલા મા બાપોને પૂછ્યું કોઈ કુસંગ નહીં મમ્મીઓને પૂછ્યું છું કોઈ કોઈ કીટી પાર્ટીઓમાં નહીં નહીં આજે તમારે બધું જ સાંભળવું પડશે 16 વર્ષમાં સાંભળવું છે આજે બોલું સુનિલ બધું કડક 16 વર્ષની ઉંમરનો છોકરોને પોતાની 30, 32, 35 વર્ષની ઉંમરની મમ્મી આ બહેનો સાંભળજો ને તમે બધા સાંભળજો તમને લાગે આ સાહેબ કી કથા નથી કથા નહીં આ પ્રેક્ટિકલ વાસ્તવિક કહું છું 16 ને 17 વર્ષની ઉંમરનો છોકરો અને મમ્મી એની 35 કે 40 વર્ષની અને છોકરાની હાઈટ થોડી ઊંચી મમ્મીની હાઈટ થોડી નીચી છોકરો આગળ ચાલે ને મમ્મી પાછળ ચાલે અને એક વારની મમ્મીએ છોકરાને પૂછ્યું કે બેટા આટલું રોજ તને હું લઈ જઉં છું બહાર ને તું મારી સાથે નહીં કાયમ માટે પાછળ ચાલે અરે દીકરાએ કીધું મમ્મી બરાબર છે હું તારી આગળ ચાલું ને તું મારી પાછળ ચાલે બરાબર છે એટલે માને વેદના થઈ કે બેટા આમ કેમ મારી સાથે ચાલવાને તને તકલીફ શું અરે તે છોકરાએ ખાલી એટલી વાત કરી મમ્મી તું જે કપડાં પહેરે છે ને કપડાં પહેરીને મારી સાથે ચાલે ને તો કોકને ગેરસમજ થાય તું મારી ગર્લફ્રેન્ડ છે આ બાપ બે દીકરાની મા પણ હજી એવા જ કપડાં પહેરે હજારોને દર્શન આપે એવા એ કુટુંબની મમ્મી બનીને બેઠા પછી પણ આમાં હલકટ કોટીના કપડાં આજ કીટી પાર્ટીઓ કુસંગની વ્યાખ્યા કઈ કરવી અમને સમજાતું નથી એક જણના ઘરે હું મંગલિક સંભળાવવા માટે ગયો તો હું 1/2 કલાકમાં સુનિલ મારે એને ત્યાં ઉદબોધન કરું તું નીકળી ગયો મને મળવા માટે મને કે સાહેબ આપે 1/2 કલાકની વાત કરી હતી બધાને ભેગા કર્યા હતા 5 મિનિટમાં નીકળી કેમ ગયા નવું બોલાવતા નહીં મને મકાનાઓ પછી વાત કરી મકાનાઓ પછી વાત કરી મેં તમે તમારા પરિવારના જે બધાને ભેગા કરેલા આ બધી છોકરીઓ મોર્નિંગ વોકમાં જે કપડાં પહેરી ગઈ હતી બધી મારી સામે બેઠી હતી મારે મંગલિક સંભળાવવાનું છે ને આખી જિંદગી ખલાસ થઈ ગઈ કુસંગના પાપે એક મણ લીટર એક મણ દૂધમાં તમે ખાલી 5 ટીપા નાખી દો લીંબુના આખું દૂધ ફાટી છે અને એક વાત તમને કીધું 99 સારી કેરી એક સડેલી કેરીને સુધારી શકતી નથી એક સડેલી કેરી 99 કેરીને બગાડી નાખે છે બરાબર છે ને શું વાંચવું એ તમને અક્કલ નથી કયા સ્થાનમાં જવું એ તમને અક્કલ નથી ને કોની દોસ્તી કરવી એ તમને અક્કલ નથી બધા જ કુસંગ ચાલે છે અમે આ સાધુપણામાં બચ્યા સત્સંગના પ્રભાવે 1964 સાલની શિબિર અને ગુરુદેવનો સંગ થઈ ગયો તો આજે રત્નસુંદર તમારી સામે બેઠો છે ઉમેશ સૌથી છેલ્લો શિબિરમાં બેસતો હતો સૌથી છેલ્લો અને સૌથી છેલ્લે બેસીને હમણાં મને પદ્મસ્વામી મહારાજે મને કાગળ આપ્યો 1964 સાલની શિબિરનું એ વર્ષમાં ગુરુદેવ લખતા હતા સુનિલ દિવ્ય દર્શન એ દિવ્ય દર્શન કાઢ્યું પદ્મસન મહારાજે આજે મેટ્રિક ભણેલો હું 10મીમાં 2 વર્ષ કાઢ્યા આટલી હદે ડલ અને તમારી સામે પ્રવચન કરી શકવાની આ તાકાત પેદા થઈ તમે નહીં માનતા મારી બુદ્ધિ હતી પણ 64 સાલની શિબિર એ વખતની શિબિર અને એ વખતે છપાયેલું દિવ્ય દર્શન પદ્મસન મને આપ્યું મારી આગળ પડ્યું છે એમાં શિબિરના વિદ્યાર્થીએ જેને જેને પરીક્ષા આપી એ પરીક્ષાના બધાના માર્ક લખ્યા છે 1લો નંબર 2જો 3જો 4થો 5મો 6ઠો 7મો 7મો અને 60મો નંબર 60મા નંબરે હું નાપાસ થયેલો સૌથી છેલ્લો છોકરો હું હતો
अनंत अनंत उपकार करो गुरुदेव आज तमारी सामे आवीने बेसी सक्यो छु। आ उपकार हूँ आज कौन छु याद नहीं करते हूँ क्या था ने आज क्या छु याद करू छु। आ मलाडनी गौतम नंबर नी बे गौतम निवास नी खाली सिंगल रूम ने वन रूम किचन एमा रहनारो हूँ। चोरीओ करी करी ने पांच थाने यहाँ पहुंचो एकमात्र सत्संग ना प्रभावे आखी दिशा बदली नाखी गुरुदेवे अने दिशा बदलाई बड़ी स्वार्थ का तमारी दशा बदलाई जाए। आवा जाजरमान व्यक्तित्व डीकॉम आईएमसी लंदन भी फर्स्ट क्लास फर्स्ट एमने मने शिष्य तरीके स्वीकारो बड़ा उदारता एमनी स्वीकारा पछी गलत ना मार्गे जतो बचायो। दीक्षाना दसमा वर्षे पहली वक्त वर्तमान पत्र वाँचू दीक्षाना दसमा वर्षे ऊपरनी खाली टाइटल मयूरभाई खाली टाइटल अने गुरुदेव ने खबर पड़ी गुरुदेव आवीने सीधू पूछ्यो पेपर कोने दीधु छे मारे कहेवू पड्यु गुरुदेव हूँ अड़ियो छु काल थी अठम कर दे खाली एक पेपर नी हेडलाइन गुरुदेव ने पीछा भी ना जोई एमा ठम नु प्रयत्न लाबू ए गुरुदेव ने उपकार छे आजे तमारी सामे बैठो छु। चंद्रशेखर महाराज हेमरत्न सूरी पानी उतारी नाख्या बधा हजारों लाखों युवानो आजे परमात्मा ना शासन ना थोड़ा घना पण रशिया देखाता होय ता बधा महात्मा नो उपकार छे। अने एक वात तमने कहूं भगवान मानुष्यमां ने प्रेम सीमा ने कांतिमयमां ने बधाने भागीने दीक्षा लेवी पड़ी भागीने आजे लगभग भागीने दीक्षा लेवी पड़े वा दिवसो गया। मने घना पूछे साहेब अपना गुरु माने प्रेम सिंह माने रामचंद्र सिंह माने कांति विजय महाराज ने तिलक विजय माने पद्मी माने बधाने भागीने लेवी पड़ी साहेब आजना कणे मां बापो साबे चढ़ी ने दीक्षा सरळतथी आपे जेनुं कारण शुं मैं तो एक ज कारण भुवन मानुष्यमानी शिबिर चंद्रशेखर मानी शिबिर हेम रत्न सूरी नी शिबिर एक एवो माहौल पैदा कर्यो यंग जनरेशन मन में थी गयु आपणे आपो चरित्रणा एक पेढ़ी सुधी प्रभु नुं शासन ने जय जयकार गाजे गाजे छे महावीर नु शासन गाजे ज्ञान ध्यान मां मस्त मुनियो मोहरणे टंकार करे ए गीतो चलता था चंद्रसिंह की सभा में अने हूँ चौधर सुधी रड़त आज बाईपास ना ऑपरेशन पछी तमारी सामे बोलवानुं मन थाय ने गच्छाधिपति मने मोकले छे जाओ बोलो आ प्रभु ना शासन ने तमे बचाओ पर तमने कहू छू तमारी कोई रिस्पोन्सिबिलिटी खरी के नहीं खाली नीचे उतरी ने कही दो साहेब कड़क बोलिया सारू बोलिया नहीं आई वुड लाइक के यू इम्प्लीमेंट चौथा नंबर नु पाप कुसंग अने एनी समय बाईपास करो तो सत्संग नी करी नाखो पाप चाले अने छेल्ला नंबर नी भूमिका दे कलह नंबर एक कृतज्ञता नंबर बे कठोरता नंबर त्रण कृपणता नंबर चार कुसंग अने नंबर पांच कलह घर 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 में फरी वार कहू कलह नु मूळ छे शब्द युद्ध चालू थाय पछी बधा संघर्षो शुरू थाय छे शब्द युद्ध शस्त्र युद्ध में कन्वर्ट थई सके छे। मारे एक कहेवुं छे तमे एक काम करो ज्यां पण तमारुं चालतुं होय त्यां कोई पण जग्याए कलहनी लागेली आग एमां तमारुं चाले तो पाणी नाखजो पर लाकडुं तणकनुं घासलेट के पेट्रोल ए नाखवानी भूल भूल्या चूके क्यारे करतानी फरी वार पूछी लउं અયોધ્યામાં એક મંત્રણા ન હોત રામાયણ પેદા ન થઈ હોત। આ સભામાં બેઠેલા ભાઈઓ બહેનો બધાને પૂછ્યું કે જિંદગીમાં ક્યાંય કલાનું કામ આપણાથી થતું તો નથી ને આપણે તો કોઈ જગ્યાએ સંઘમાં સમાજમાં સંસ્થામાં પરિવારમાં કોઈ બે મિત્ર વચ્ચે પતિ પત્ની વચ્ચે ભાઈ બહેન વચ્ચે દેરાણી જેઠાણી વચ્ચે કોઈ જગ્યાએ કલરની ભૂમિકામાં આપણે પોતે તો નથી ને કોઈના ઘર શાંતિ ન શકે તો કઈ નહીં કોઈના ઘર તોડવાનું પાપ શું કામ કરીએ ઘરમાં કલર ખરો ઘરમાં કલર ખરો થતો હશે હે કામ સાચું બોલો એ કલહ કદાચ થાય ત્યારે તમારી ભૂમિકા કલહને વધારવાની કે ટાળવાની કે ખતમ કરવાની
आई वुड लाइक टू नो खाली तुम्हारी भूमिका साचा खोटा नहीं बात नहीं करता। समाप्त करो के आगे चलाओ। हूँ तुमने एक बात करी दू, वर्षों पहला सूरत में हो भाई मैंने मलवा गया, मैंने के साहब पांच भाई डी सुभाष मड़ो जीतू धीरू सुबह के बड़ा भागीदार है पांच भाई मैंने ने बात करी, मैंने के साहब आपने एक बात करिए बार नो स्वभाव एवो है क्यारे क्या घर में कलह थाय मैंने के प्रश्न नहीं बार नो स्वभाव एवो है साहब कलह थत नहीं दाखला तरीके मैंने दाखला तरीके एटलू साहब अब बदा जमवा साथ बेसीए बार रसोड़ा में हो रसोड़ा में बार ईटा है बा उमरा आग बेसे अमे बार बेसीए धर्मपत्नी रसोई करे। एक बात तमने कहो बात निकली तरह कही दू अमारे त्या बे शब्द था मातृमुखेन शिक्षणम मातृहस्तेन भोजनम। बाबा ने भोजन मम्मी ना हाथ नु मळवू जोईए, बाबा ने शिक्षण मम्मी ना मुख थी मळवू जोईए। साचे बोलो शिक्षण तो मम्मी ना मुख थी मळतू बंद थई गयु पण भोजन मम्मी ना हाथ नु आज ना बाळको लिटरली पामी रह्या छे एवुं लगभग खरुं बनावेलू नहीं आ सामे बैठेलो है लगभग लगभग એટલે મને ઓલો જીતુ વાત કરે મને કે સાહેબ એવું બને ને કે ક્યારેક દાળમાં મીઠું ઓછું હું કહું કલક કેવો સમાપ્ત કરો એની વાત દાળમાં મીઠું ઓછું શાકમાં મરચું બધાને જાય અને ઓલો ધીરુ કે જીતુ જેના રાડ પડે આવી દાળ કોને બનાવી છે સાહેબ 100% ખબર મારી ધર્મપત્ની કે એની ધર્મપત્ની બનાવી હોય પણ સાહેબ બાની ભૂમિકા બા ઉમરાની વચ્ચે બેઠેલા એટલું કે જીતુ જો રોજ છે ને તારી ધર્મપત્ની દાળમાં વઘાર કરે છે આજે ભૂલથી મારાથી થઈ ગયો છે બોલ શું કેવું છે સાહેબ આની સામે ગરમી થાય નહીં અને કલરનું ગમે તેવું વાત હોય બા એક મિનિટમાં પોતાની ઉપર જવાબદારી લઈ લે અને કલરના પ્રકરણ બંધ કરી દે। હમણાં એક બેન મળવા માટે મને જેને ઘણા પૂછે છે સુનિલ સાહેબ બધા સારા સમાચાર આપની આગળ જ કેમ આવે છે? હા ઘણાને હે એક બેન આવ્યા એમને એના પોતાના પરિવારના નિકટજનની વાત કરી આ સભામાં બેઠેલા હું એ વખતે મારી આંખ ભીની થઈ ગઈ હતી મને કે સાહેબ એટલા નજીકના રિલેશનમાં અમારા એ બેન છે 10 વર્ષથી મારા સાહેબ એ સાસુની સેવા કરે છે ખાલી આટલી જ વાત નહીં સાંભળતા સાસુનો સ્વભાવ સાસુની માંગી મયુરભાઈ એટલી બધી વિચિત્ર છે અને કદાચ સાસુને વહુ પ્રત્યેનો દ્વેષ જેને એમ કહેવાય કે એ કઈ કઈ ટાઈપનો છે એનું કદાચ વર્ણન ન થાય। સુનિલ એ બેન પોતાની સાસુને જમાડવા જાય સાસુ એ વહુ ઉપર થૂકે છે, સાસુના કપડાં બદલવા જાય સાસુએ આખું શરીર વહુના બચકાઓથી ભરી દીધું છે, થોડી વધારે નજીક જાય સાસુએ છાતીમાં મુક્કા મારીને વહુને છાતીમાં ક્રેક કરી નાખ્યું છે, બચકા ભરવા થૂકવું મારવું બાજુમાં લાકડી રાખી છે, વહુ જાય એટલે મારે, સાસુના કપડાં બગડે તો વહુ સાફ કરે, આ વહુને હેરાન કરવા માટે સાસુ એવી આઈટમ વધારે ખાય કે જેના કારણે કપડાં બગડે ને વહુને સાફ કરવા પડે। આ 4 દિવસ પહેલાં સાંભળેલો પ્રસંગ મેં એમને કીધું છે કે બહેનને મારી આગળ લાવો, આ કાળમાં વહુ સાસુની આવી સેવા અને કુમાર જવાબ ખાલી એટલો જ, આટલી બધી ખરાબ વર્તણૂક છતાં સાસુની સેવા અને ફરીવાર લાખો રૂપિયાના માલિક છે નોકર રાખી શકે તેવી સ્થિતિ છે પણ વહુ કે છે મમ્મીની સેવા હું જ કરીશ, ગયા જન્મના મારા ઋણાનું બંધ ખરાબ હોય આ જન્મમાં મારે પૂરા કરવા છે આગળ નથી ખેંચી જવું। આ કાળમાં જો આવું થઈ શકતું હોય 100% કલાની ભૂમિકામાંથી જો બહાર નીકળી શકાતું તેમ લાગે ભગવાન તમારું શાસન જયવંતું છે, સેંકડો વર્ષ સુધી આ શાસન ચાલશે પણ મારી ઈચ્છા એવી ખરી આમાં નિમિત્ત આપણે બનીએ, કૃતજ્ઞતા મારી નાખે કઠોરતા ખલાસ કરી નાખે
કૃપણતા અપ્રિય બનાવે, કલહ ઘર ઘરમાં હોળી સળગાવે અને કુસંગ જીવનને બરબાદ કરે। હાર્ટ સર્જરી આપણે કરવી હોય, હું તમને મારી જ વાત કરીશ, અમારા બધા સાધુની વાત કરી, કૃતજ્ઞતા બધાની આગળ છે। લીધેલા ઉપકારને ભૂલવાની કોઈ ભૂમિકા નથી। એક નાનકડી કીડી પણ જાય તો એની આગળ રજોરનો ઉપયોગ છે। આ કોમળતા, સારામાં સારી ચીજ માગો તો આપી દેવાની ઉદારતા। કલરનું માત્ર 50-50 સાધુ છીએ, ક્યારેય પણ તમે ઉપાસમાં આવ્યા હો અને કોઈને મોટે અવાજે સાંભળતા તમે જોયા, ઈનામ આપી દઉં તમને, 50 સાધુ વચ્ચે કલર છે નહીં અને કુસંગની ભૂમિકા નથી। હાર્ટ અમારું ધબકતું છે, કારણ આ 5 દોષ, ખાલી તમને એટલું કહું, 5 દોષના ક્રમસર તમે નામ બોલી જાઓ। નંબર 1 કૃતજ્ઞતા, નંબર 2 કઠોરતા, નંબર 3 કૃપણતા, નંબર 4 કુસંગ, નંબર 5 આ 5-5 જો નસ આપણી ખુલી જાય તો ભાઈ ભટ્ટાચાર્ય એમ કે છે કે મેં કરેલું બાયપાસનું ઓપરેશન 15-20 વર્ષ સુધી તો તકલીફ ન પડે। ભગવાન વતી હું તમને કહું છું, આવું ઓપરેશન જો આપણું થઈ જાય તો મોક્ષ ન થાય ત્યાં સુધી કોઈ ભવમાં તકલીફ ન પડે। આવા એક અદ્ભુત માહોલ સાથે રવિવાર જેવા દિવસે આટલી વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો સાંભળવા માટે દોડો, આયોજકોએ આયોજન કર્યું, એક એક શિબિર 2-2.5 લાખની ઉદાર આત્માઓએ આ ઉદારતા કરી અને હજારો આત્માઓને સારા માર્ગે જોડવામાં નિમિત્ત બનવાનું સદભાગ્ય એમને મળે છે। એ સૌને પણ હું તો ધન્યવાદ આપું છું। હે, અહીંયા બોલા, અહીંયા નહીં કામ લાગે, હા રોજ, હે આ રોજ કહેજો, અને ખિસ્સામાંથી અનુકૂળતા તો 51 નોટ કાપજે પાછો। આવતા રવિવારે હલો ગોલ્ડ ઓફ ગુડનેસ સારું પણું સેમા બેઠું છે, એની ખૂબ અદ્ભુત વાત પછીના રવિવારે ડોક્ટર, વકીલ, એડવોકેટ, એન્જિનિયર, લાયન્સ ક્લબ, જાયન્ટ્સ ક્લબ, જેસીઝ, રોટરી, બાર એસોસિએશન, મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ, ચેમ્બર ઓફ કોમર્સ, આવા બધા જેની આગળ જે પણ તાકાત હોય આ બધાને ભેગા કરો, આ બુદ્ધિને થોડી શ્રદ્ધાનું બેકિંગ મળી જાય તો કેટલું જબરદસ્ત કામ કરી શકે। એ ચોથો રવિવાર અને 5મો રવિવાર આ બહેનોને પણ કહું, ભાઈઓને પણ કહું, તમારા બધા જ બાળકોને મહેરબાની કરીને ઉચકી ઉચકીને થોડી પ્રલોભન આપવું પડે તો આપીને પણ એકવાર અહીંયા લાવો, અહીંયા સુધી તમારે લાવવાના છે, પછી સાચવીનેવાનું કામ। આ ઇંગ્લિશ પુસ્તક આજે જે બહાર પડ્યું છે બાળકોને ખૂબ ગમે તેવું છે, તમારા બાળકો માટે ખાસ લઈ જવાનો ખ્યાલ। એક સારો મંગલ મંગલ કલ્યાણ પ્રધાન સર્વધર્માણમ જય હે, સર્વધર્માણમ જય હે, સર્વધર્માણમ જય હે, સર્વધર્માણમ જય હે, સર્વધર્માણમ જય હે।